ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માત્ર 10 મિનિટમાં બની જતી હેલ્ધી વાનગી, વિસરાતી વાનગી પાનકી બનાવીશું. બે પાન વચ્ચે બને એટલે માટે એને પાનકી કહેવામાં આવે છે. અને ચોખાના લોટની બહુ હેલ્ધી એવી છે, બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે એક બાઉલમાં 1 કપ ચોખાનો લોટ, ખીચું માટે જે ઝીણો લોટ વાપરીએ એ જ મેં લીધો છે. અને એમાં 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ કે પછી સ્વાદ પ્રમાણે 1 ટેબલસ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરીશું. અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરીશું. તો ઘીથી એકદમ સોફ્ટ એવી આ પાનકી ખાવામાં બનશે. અને અડધો કપ દહીં, તો બહુ ખાટું પણ નહીં, બહુ મોડું પણ નહીં, એવું મીડિયમ ખાટાው જેવું દહીં હોય એ ઉમેર્યું છે મેં. મિક્સ કરી દઈશું. અને હવે આપણે 1 કપ પાણી લેશું. તો જે કપમાં મેં દહીં લીધું હતું એમાં જ મેં 1 કપ પાણી લીધું છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને આપણે બેટર બનાવી લઈશું. તો જેવું ઢોસાનું બેટર હોય, પાન પર પથરાય એવું આપણે બેટર બનાવવાનું છે. અને વિસ્કરથી એકદમ આ રીતે થોડું થોડું પાણી ઉમેરી અને ગાંઠા ન રહે તો સ્મૂથ બેટર આપણે બનાવવાનું છે. તો આ રીતે હું થોડું થોડું પાણી ઉમેરી તો મેં ટોટલ 1 કપ પાણી વાપરી લીધું છે. અને આ રીતે તમે જોઈ શકો છો બેટર સ્મૂથ તૈયાર થઈ ગયું છે. હવે આપણે 1/4 કપ જેટલા વધારે લીલા ધાણા ઉમેરી દઈશું. તો કલર પણ સારો એવો આવશે અને લીલા ધાણાનો ટેસ્ટ પણ બહુ સારો એવો આવશે. બેટર તૈયાર છે. ઢાંકી અને 5 મિનિટ જેવું સાઈડમાં મૂકીશું. તો ત્યાં સુધીમાં આપણે તો કેળાના પાન, આ રીતે કેળાના પાનના બહુ હેલ્થ બેનિફિટ છે. અને આમાં બનેલી જો પાનકી છે એનો ટેસ્ટ બહુ જ સારો એવો આવે છે. જો તમને કેળાના પાન ન મળે તો પાત્રાના જે અળવીના પાન આવે એ પણ તમે વાપરી શકો છો. તો આ રીતે એક સરખી સાઇઝમાં મેં આ રીતે 3 પાનકી માટેના પાન કટ કરી લીધા છે. હવે આપણે જે શાઇનિંગવાળો કેળાના પાનનો ભાગ હોય એના પર ઘી, તો આ રીતે કિનારીઓથી પણ એકદમ સારી રીતે તમારે 2 પાન પર ઘી આ રીતે લગાવી દેવાનું. તો આ રીતે જે આપણે ઉપર નીચે પાન મૂકવાના હોય એનો શાઇનિંગવાળો ભાગ જ તમારે ગ્રીસ કરી લેવાનો. તો આ રીતે મેં અત્યારે 3 પાનકી માટે 6 પાનને આ રીતે ઘીથી ગ્રીસ કરીને તૈયાર કરી લીધા છે. તો આ રીતે, તો જો તમને આ પણ ન મળે તો પેપર ફોઇલ આવે એના પર પણ તમે બનાવી શકો છો. તો આ રીતે હવે એક જે ગ્રીસ કરેલા પાન છે એ મેં આ રીતે નોનસ્ટિક ઢોસાના તવા પર મેં મૂકી દીધા છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો અત્યારે રાખી છે. બેટરને એકદમ સારી રીતે હલાવી લઈશું. 5 મિનિટ પછી જો 1 કલાક જેવું તમે બેટરને રેસ્ટ થવા દો તો તમારે સોડા ઉમેરવાની જરૂર નથી. હું ઝટપટ બનાવી રહી છું એટલા માટે મેં 1 ચપટી જેટલા સોડા ઉમેરી મિક્સ કરી અને હવે લગભગ 2 થી 3 ટેબલસ્પૂન જેટલું બેટર લઈ આ રીતે પાન પર આપણે ફેલાવી દઈશું. અને એના પર જે બીજું પાન છે એ ઢાંકી દઈશું આ રીતે. તો હવે એ જ રીતે જે બીજા 2 પાન આપણે મૂક્યા છે એને પણ આ રીતે 2 થી 3 ટેબલસ્પૂન જેટલું બેટર ઉમેરી થોડું ફેલાવી અને બીજા પાનથી ઢાંકી દઈશું. તો શાઇનિંગવાળો ભાગ હોય એ જ નીચે મૂકવાનો છે, તો એ પણ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે મેં તૈયાર કરી લીધા છે 3 પાનકીને. અને હવે આપણે 1 મિનિટ જેવું એને સ્લો ફ્લેમ પર થવા દઈશું અને એની સાઈડ ચેન્જ કરીશું. 1 મિનિટ પછી આપણે પાછું એને બીજી સાઈડ પણ 1 મિનિટ જેવું, તો ફ્લેમ તમારે થોડી હવે મીડિયમ કરવી હોય તો તમે કરી શકો છો. તો આ રીતે બીજી સાઈડ પણ હું એને 1 મિનિટ જેવું થવા દઈશ. તો હવે પાનકી થઈ ગઈ છે એમ તમને ક્યારે ખબર પડે? જ્યારે તમે આ પાન છે એ ઊંચું કરશો અને પાનકી છે એ ચીપકેલી ન હોય તો મીન્સ તમારી પાનકી થઈ ગઈ છે. તો 2 સાઈડ મેં 1 મિનિટ જેવું થવા દીધું અને હવે તમારે ચેક કરી લેવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો ઇઝીલી પાન નીકળી ગયું, તો મીન્સ પાનકી આપણી થઈ ગઈ છે. તો આ રીતે જાળીદાર બની છે. અને જો તમને લાગે કે પાન નીકળતું નથી તો પાનકી તમારી થઈ નથી, તો થોડી તમારે અડધી મિનિટ વધારે થવા દેવાનું. 2 સાઈડથી પાનકી થઈ જાય એટલે સર્વિંગ પ્લેટ પર કાઢીશું અને ગરમ ગરમ હોય ત્યારે જ પાનકી તમારે સર્વ કરવાની. ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગશે. આ રીતે તમારે પાનકીના પાન આ રીતે ઉપરથી લઈ લેવાના. 2 પાન સહિત જ તમારે એને સર્વ કરવાની છે. અને આ રીતે પાન
કાઢી અને ઉપરથી તમારે અચાર મસાલો કે લાલ મરચું પાવડર પણ છાંટી શકો છો જો અચાર મસાલો ન હોય તો, અને થોડા ઘીના ટીપા ઉપરથી છાંટવાના અને ગરમ ગરમ પાનકીને સર્વ કરો. તો સવારના નાસ્તામાં કે સાંજે કાંઈ હલકું ફૂલકું ને હેલ્ધી ટેસ્ટી એવું ખાવું હોય તો જો તમારી પાસે કેળાના પાન હોય તો આ પાનકીની રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને બીજી બધી વાનગીઓ કરતાં આ બહુ જ ભાવશે. તમે એને ફુદીના ધાણાની ચટણી અને બાળકોને ટમાટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. તો તમે જોઈ શકો છો ઇઝીલી નીકળી જાય છે અને ગરમ ગરમ પાનકી ખાવાની બહુ જ મજા આવશે. તો આ સોફ્ટ એવી પાનકીની રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.